गुड मॉर्निंग एवरीवन। लास्ट आपणे જોઈ ગયા હતા સ્વાધ્યાય 2.4। હવે આપણે 2.5 મિનિટ માટે કેટલાક અગત્યના સૂત્રો મે બોર્ડ પર લખ્યા છે જે તમારે યાદ રાખવાના છે। તો પહેલા જ એકવાર જો તમને આ સૂત્રો યાદ રહી જશે, સમજીને યાદ રાખી છે, હું તમને સમજાવું છું કે તે યાદ રાખવાના છે, તો આટલા સૂત્રો આપણને યાદ રહેશે તો આપણે સ્વાધ્યાય 3.5 છે એને સરળતાથી કરી શકીએ છીએ। ક્યારેક ઘન કરવા હોય, વર્ગ કરવા હોય તો એ પણ આપણે સરળતાથી કરી શકીએ છીએ। તો જોઈએ છીએ અહીંયા પહેલું સૂત્ર છે આપણે એ વત્તા બી નો વર્ગ છે। તો શું લખીએ છીએ, એ વત્તા બી નો વર્ગ બરાબર થાય છે એ નો વર્ગ વત્તા 2 ગુણ્યા એ અને બી નો ગુણાકાર, 2 એ બી વત્તા શું થશે પાછળના પદના વર્ગ કહીએ છીએ। પછી આગળ જોઈએ છીએ એ ઓછા બી નો વર્ગ છે તો આવું ને આવું સૂત્ર આવશે પણ કેવું થઈ જશે વચ્ચે માઇનસ થઈ જાય છે। પછી અહીંયા છે એ માઇનસ બી એ પ્લસ બી, આપણે આ બધા સૂત્રોનો ઉપયોગ આગળ કર્યો હતો બરાબર છે, તમે ચેપ્ટર 1 માં તમને યાદ હોય તો ચેપ્ટર 1 માં પણ આપણે આનો ઉપયોગ કર્યો હતો કે એ માઇનસ બી એ પ્લસ બી હોય તો શું થાય છે એનો એ વર્ગ ઓછા બી નો વર્ગ થાય છે। અહીંયા એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી છે કેવા છે, બધે બધા અલગ આપેલા છે આપણને, તો અહીંયા શું થશે આપણને જવાબ મળે છે x છે એનો બીજા કોણ સાથે ગુણાકાર અને વત્તા a બીજા કોણ સાથે ગુણાકાર કર્યો છે આપણે, તો x નો હવે આ કૌંસ ખોલી દઈએ છીએ તો શું થશે ગુણાકાર થશે x ગુણ્યા x x નો વર્ગ x ગુણ્યા b એટલે કે bx, a ગુણ્યા x એટલે કે ax અને a ગુણ્યા b એટલે કે ab મળે છે। હવે શું કર્યું છે આ બે પદમાંથી બંનેમાં મને ખબર છે કે અહીંયા પણ x છે અહીંયા પણ x છે તો બંનેમાંથી આપણે x કોમન લઈએ છીએ તો a x નો વર્ગ વત્તા અહીંયા શું વધે છે તો a વત્તા b બાકી રહેશે અથવા b વત્તા a લખો તો પણ ચાલે, x બાર લઈ લીધા વત્તા શું મળે છે અહીંયા આપણને ab મળે છે, જો માઇનસ હોય તો એ પ્રમાણે આપણે માઇનસ અહીંયા લખીશું બરાબર છે, જે પણ સંખ્યા અહીંયા b માઇનસ માં હોય તો અહીંયા માઇનસ આવશે અને અહીંયા પણ માઇનસ આવશે, જો a માઇનસ હોય તો અહીંયા માઇનસ આવશે અને અહીંયા પણ માઇનસ આવશે બરાબર। હવે વર્ગ કરવાનો છે, ત્રણ સંખ્યાઓનો સરવાળો અને એનો વર્ગ કરવાનો કહેવાય છે તો a નો વર્ગ લખીશું, b નો વર્ગ અને c નો વર્ગ, ત્રણનો વર્ગ લખીએ છીએ, પ્લસ શું કરીએ છીએ 2 કરવાનું, 2 ગુણ્યા ab, અહીંયા જે રીતે કરતા હતા ને 2 ગુણ્યા ab, અહીંયા બે જ પદ હતા, અહીંયા ત્રણ પદ છે એટલે બધાનો ગુણાકાર કરવો પડશે તો 2 ગુણ્યા ab લખીએ છીએ, પછી 2 પછી 2 ગુણ્યા bc લખીએ છીએ અને પછી 2 ગુણ્યા ac અથવા તો c લખીએ તો પણ ચાલે। પછી એવી જ રીતે a વત્તા b નો ઘન કરવાનો છે તો પહેલા પદનો ઘન વત્તા 3 ગુણ્યા શું કરીએ છીએ આનો વર્ગ અને આ સંખ્યા એટલે કે a નો વર્ગ ગુણ્યા b, તો a નો વર્ગ b મળે છે, પછી 3 વત્તા કરીને કરવાનું છે 3 આ a ની સંખ્યા અને આનો વર્ગ બરાબર, a b નો વર્ગ વત્તા b નો ઘન લખીએ છીએ છેલ્લે, તો a નો ઘન કર્યો તો પછી 3 a નો વર્ગ અને b પછી વત્તા 3 b નો વર્ગ અને a, પછી પાછળ છે વત્તા છેલ્લે આ જે પાછળના પદનો ઘન કરીએ છીએ। એવી જ રીતે a માઇનસ b છે તો અહીંયા કેમ માઇનસ આવ્યું છે અને અહીંયા માઇનસ આવ્યું છે તો જોઈએ છીએ અહીંયા b છે, b ની એક ઘાત છે, આપણે શું કહ્યું હતું કે જ્યારે એક ઘાત હોય એ એક એવી છે એકી સંખ્યા છે અને અહીંયા b આપણે કેટલા લીધા છે માઇનસ b લીધા છે તો અહીંયા પણ માઇનસ b ની એક ઘાત કેટલી થાય માઇનસ થાય અને અહીંયા પણ એકી સંખ્યા છે 3 તો માઇનસ b છે એની 3 ઘાત એ પણ એકી છે માટે જવાબ માઇનસ આવશે બરાબર। હવે જોઈએ છે a નો ઘન વત્તા b નો ઘન વત્તા c નો ઘન માઇનસ 3 abc છે તો શું મળશે એનું સૂત્ર છે આપણને 3 નો સરવાળો કરવાનો a વત્તા b વત્તા c અને કૌંસમાં આ સૂત્ર બધું એનો જ ઉપયોગ કરેલો છે, ફક્ત આપણે શું કર્યું છે અહીંયા a નો વર્ગ b નો વર્ગ c નો વર્ગ લીધા છે પરંતુ અહીંયા પ્લસ ની જગ્યાએ માઇનસ લીધા છે બરાબર, આ બધામાં પ્લસ છે એની જગ્યાએ માઇનસ લીધા છે અને 2 2 અહીંયાથી કાઢી નાખ્યા છે બરાબર, તો અહીંયા શું કરવાનું છે a વત્તા b વત્તા c અને આ જ સૂત્ર મૂકવાનું છે પણ બધે માઇનસ કરી પાછળના ત્રણ પદમાં માઇનસ કરીએ છીએ અને બે નીકાળ દઈએ છીએ તો આપણને મળે છે a નો વર્ગ વત્તા b નો વર્ગ વત્તા c નો વર્ગ માઇનસ ab માઇનસ bc માઇનસ c। એવી રીતે આગળ જોઈએ છીએ જો અહીંયા શું કર્યું છે તો કે આ જે છે એ a + b + c આની બરાબર 0 લઈએ તો 0 ગુણ્યા આ પદ કરીએ છીએ તો આપણને જવાબ કેટલો મળે છે 0 મળે છે, તો શું થશે આ જે આખું પદ છે એના બરાબર આપણને શું મળે છે 0 મળે છે, તો અહીંયા માઇનસ 3 abc છે બરાબર ની પેલી બાજુ જાય છે તો પ્લસ 3 abc થઈ જશે તો a નો ઘન વત્તા b નો ઘન વત્તા c નો ઘન બરાબર આપણને મળે છે પ્લસ 3 abc બરાબર। હવે a નો ઘન છે વત્તા b નો ઘન છે બરાબર આપણને મળે છે કેટલા છે a વત્તા b, આ જે સૂત્ર છે એ કયું છે આપણે અહીંયા ઘન કર્યું એ સૂત્ર છે પરંતુ અહીંયા
આ સૂત્ર ડાયરેક્ટ તમે યાદ રાખી શકો છો, કયું છે એ વત્તા બી કરવાના છે, અને પછી શું કરવાનું છે, આ આવું છે એ વત્તા બી, તો એનો વર્ગ વત્તા 2ab વત્તા બી નો વર્ગ છે. પણ અહીંયા જે રીતે કર્યું હતું અહીંયા માઇનસ કરીને 2 નીકાળી દીધા હતા, એવી જ રીતે આમાં પણ કરવાનું છે. એ વત્તા બી છે તો અહીંયા એ નો વર્ગ ઓછા અહીંયા 2 નીકાળી દીધા અને એ બી વત્તા બી નો વર્ગ, બરાબર. અહીંયા પણ એ નો વર્ગ ઓછા બી નો વર્ગ છે તો એ ઓછા બી, અહીંયા ઓછા હશે તો અહીંયા પ્લસ આવશે, તો એ નો વર્ગ પ્લસ AB plus B over, બરાબર. અહીંયા 2 ની ખાતર થાય છે. આઈ હોપ કે અહીંયા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. આ અગત્યના સૂત્રો 10 છે એ તમારે યાદ રાખવાના છે. આની મદદથી તમે સરળતાથી દાખલા ગણી શકો છો. તો આના પરથી હવે દરેકના એક એક દાખલા લઈએ છીએ જેથી તમને વધારે સમજાય. કેટલાક દાખલાઓની પ્રેક્ટિસ કરશો એટલે તમને ઓટોમેટિક આ સૂત્રો યાદ રહી જશે. તમારે મૂકવાની કે વધારે આની પાછળ મહેનત કરવાની જરૂર નથી, તમને આરામથી યાદ રહી જશે. ક્યારે? જ્યારે તમે વધારે ને વધારે સમની પ્રેક્ટિસ કરશો ત્યારે. ઓકે, તો અહીંયા જોઈએ છીએ. પહેલું છે x + 3 x + 3 સાદુરૂપ આપો x + 3 x + 3 આને આપણે બે રીતે કરી શકીએ છીએ. એક આપણે પેલું સૂત્ર જોયું હતું કે x + a x + b, બરાબર છે, તો એની મદદથી પણ કરી શકીએ છીએ. તો એનો જવાબ શું આવતો, તો x નો વર્ગ + a + b કૌંસમાં ગુણ્યા x + ab, એ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. અને બીજું કયું દેખાય છે મને અહીંયા ખબર છે, x + 3 ને અહીંયા પણ x + 3 છે, બંને કેવા છે, સરખા છે, તો હું અહીંયા x + 3 નો વર્ગ લખી શકું છું. હવે આ સૂત્ર કયું છે, a + b નો વર્ગ છે, a + b નો વર્ગ કરવાનો છે. તો શું કરીએ છીએ, a નો વર્ગ + 2ab + b નો વર્ગ. તો આ સૂત્રનો ઉપયોગ કરીને અહીં લખીએ છીએ x નો વર્ગ + 2 a ની જગ્યાએ x છે, અહીંયા b ની જગ્યાએ 3 છે, અને 3 નો વર્ગ એટલે કે 9 થાય છે. અહીંયા શું મળશે આપણને, x નો વર્ગ + 2 ગુણ્યા 3 એટલે કે 6x + 9 મળે છે. આ શું છે, આપણે જે હમણાં જોયું છે કે ત્રણ પદ આપેલા હોય, આગળના ક્લાસમાં આપણે જોઈ ગયા કે ત્રણ પદ આપેલા હોય તો એના અવયવ કઈ રીતે પાડીએ છીએ. તો એ અવયવ કયા છે, આ રહે, બરાબર. તો પહેલા આપણે શું કરતા હતા, આના પરથી અવયવ શોધતા હતા. હવે અવયવો આપેલા હોય તો એના પરથી આપણે ગુણાકાર કરવાના છે, ભાગાકાર કરવાના છે, બાદબાકી એ કરીએ છીએ, બરાબર છે. અહીંયા સુધી ખ્યાલ આવી ગયો. એવી જ રીતે હવે એક માઇનસ વાળું લઈએ છીએ, x માઇનસ 3 ને x + 5 છે, x + 5 છે. તો અહીંયા જોઈએ છે આ કયું સૂત્ર છે, x + a x + b = x નો વર્ગ + a + b x + ab, આ સૂત્ર છે અહીંયા આગળ, બરાબર. તો કઈ રીતે કરીએ છીએ, અહીંયા આપણા x કયા છે, x તો છે b કયા છે, અહીંયા માઇનસ 3 છે, સોરી a માઇનસ 3 છે અને b પ્લસ 5 છે. તો એવી જ રીતે આમાં આપણે મૂકીએ છીએ x નો વર્ગ + a ની જગ્યાએ માઇનસ 3 + 5 x, અને ફરીથી અહીંયા પ્લસ કરી, અને અહીંયા કેટલા છે, a ની જગ્યાએ માઇનસ 3 અને 5. આપણને જવાબ મળે છે x નો વર્ગ અહીંયા માઇનસ 3 + 5 છે, તો આપણને પ્લસ માં જવાબ મળશે, કેમ, કારણ કે મોટી સંખ્યાની નિશાની પ્લસ છે, તો 2x મળે છે. પ્લસ અહીંયા પ્લસ અને માઇનસ છે, જવાબ માઇનસ માં મળશે 5 3 15, બરાબર છે. તો આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને જવાબ આ મળે છે. ખ્યાલ આવી ગયો અહીંયા સુધી. અથવા બીજી કઈ રીતે કરી શકો છો, આ જે આપણે શોધ્યું હતું, કઈ રીતે શોધ્યું હતું કે આ પહેલો કૌંસ છે એનો બીજા કૌંસ સાથે ગુણાકાર, અને બીજી સંખ્યા છે એનો બીજા કૌંસ સાથે ગુણાકાર, બરાબર. તે રીતે પણ તમે શોધી શકો છો, તો જવાબ આ જ હશે. હવે શું કહ્યું છે, સીધો ગુણાકાર કર્યા સિવાય 105 અને 106 ની 105 અને 106 નો ગુણાકાર શોધવાનો છે.
जवाब शोधी अपने तो एवं नहीं करवा डायरेक्ट गुणाकार कर तो क्या आप 105 ने 100 + 5 लखी सकते जय 106 ने 100 + 6 लखी सकते હવે આપણે અહીંયા આ સૂત્ર કયો દેખાય છે x છે x ની જગ્યાએ આપણે અહીંયા 100 છે તો x વત્તા a છે x વત્તા b છે તો એનો જવાબ મળે છે આપણે x નો વર્ગ એટલે કે 100 નો વર્ગ વત્તા કૌંસમાં a વત્તા b ગુણ્યા x એટલે કે 100 વત્તા 5 ગુણ્યા 6 એટલે કે ab બરાબર છે તો 100 નો વર્ગ કેટલો થાય 2 0 હોય તો 4 થઈ જાય चार हो तो आठ थे बराबर है तो अँ पांच वत्ता छ एट के अगियार थे अगियार गुणिया सौ एट के अगियार सौ मे अपने वत्ता पांच गुणिया छ एट के 30 मे तो हम अपने अँ सरवाळो करिए तो जवाब मळशे 0 3 1 1 1 बराबर तो सीधो ज आपने 10,000 अने आ 1,000 एट के 11,000 130 मे जवाब ख्याल आ गयो हवे जो અહીંયા તમને આ સૂત્ર યાદ હોય તો આના કરતા જલ્દીથી તમે કરી શકો છો થોડી પ્રેક્ટિસ થશે તો તમે આરામથી આ ગુણાકાર ઈઝીલી કરી શકો છો આ ગુણાકાર કરવામાં તમને ટાઈમ લાગશે ઓકે સૂત્રની મદદથી આપણે ડાયરેક્ટ આ કરી શકીએ છીએ થોડી પ્રેક્ટિસ કરશો તો તમને વધારે ખ્યાલ આવશે એના પછી છે અવયવ પાડો અવયવ પાડવાના કહેવું છે તો કે અવયવ પાડીએ છીએ આપણને ખબર છે આ કયો જવાબ છે 2ab વાળો આપણે જોયો હતો તો અહીંયા આ જે છે પદ એને વર્ગના સ્વરૂપમાં લખીએ છીએ તો કઈ રીતે લખી શકાય 7a નો વર્ગ લખી શકીએ તો આપણને આ જવાબ મળે કેમ કારણ કે 7 × 7 49 અને એનો વર્ગ અહીંયા મળી જાય છે વત્તા અહીંયા 70ab અત્યારે આને કઈ નહીં કરીએ પછી અહીંયા 5b નો વર્ગ લખી શકું છું આને હવે જોઈએ કયું સૂત્ર છે આપણું a + b નો વર્ગ કરીએ છીએ ત્યારે આપણને આ જવાબ મળે છે એટલે કે a નો વર્ગ વત્તા 2ab + b નો વર્ગ તો એ સૂત્ર છે પણ આપણે અહીંયા ક્લિયર કરીને નથી આપ્યો એનું ઊંધું જવાનું છે જવાબ આપેલો છે એને સૂત્ર મેળવવાનું છે બરાબર તો અહીંયા જોઈએ છીએ 7a નો વર્ગ છે વત્તા 2 ગુણ્યા આપણને ખબર છે શું કરતા હતા 2 ગુણ્યા કરીને લખતા હતા a એ કયો છે આપણો અહીંયા 7a છે બરાબર a બરાબર છે આપણો 7a અને b બરાબર કેટલા છે 5b છે બી બરાબર ફક્ત એકલો બી નહીં જોતા બી ની જગ્યાએ આખી કિંમત કઈ હતી આપણે સૂત્ર પ્રમાણે કયું સૂત્ર છે આપણું તો કે a + b નો વર્ગ કરીએ છીએ તો આપણને મળે છે a નો વર્ગ વત્તા 2ab + b નો વર્ગ તો હવે આપણને આ આપેલું છે અને આ શોધવાનું છે બરાબર છે તો આને કઈ રીતે લખતા હતા એ ખ્યાલ આવી ગયો તો અહીંયા a ની જગ્યાએ આપણને 7a આપેલા છે અને b ની જગ્યાએ 5b આપેલા છે તો હવે અહીંયા a ની જગ્યાએ અને b ની જગ્યાએ કિંમત લખીએ છીએ પ્લસ 5b નો વર્ગ હવે થઈ ગયું કઈ રીતે અહીંયા 7 × 2 કરીએ છીએ 14 × 5 આપણને મળશે 70 અને 1 × b એટલે કે ab મળી જાય છે તો આના પરથી પાછો આ મળે છે તો આને આ રીતે લખી શકાય તો હવે આપણને ખ્યાલ આવી ગયો કે આ કયું સૂત્ર હતું 7a + 5b નો વર્ગ બરાબર આ સૂત્ર હતું તો હવે આને અવયવ સ્વરૂપે લખવું હોય તો કઈ રીતે લખી શકાય આ બે વખત છે તો એને અલગ અલગ કરી શકીએ છીએ દાખલા તરીકે 2 × 2 = 3 × 2 × 3 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 × 2 × 3 ×
a ઓછા b a વત્તા b હોય તો આપણે લખી શકીએ છીએ a નો વર્ગ ઓછા b નો વર્ગ।
तो આપણને આ આપેલું છે ને આ શોધવાનું છે ધંધુ કયું છે હવે એવો શોધવાના છે તો અહીંયા આપણે લખી શકીએ 5 ભાગ્યા 2 x નું કૌંસ બાર વર્ગ અહીંયા y ભાગ્યા 9 કઈ રીતે થાય 3 નો વર્ગ કરીએ એટલે થાય તો એની બરાબર કૌંસ બાર વર્ગ કરીએ છીએ આ બંને કેવી છે એક જ જેવી છે કેમ કારણ કે અહીંયા 5 નો વર્ગ 25 થશે 2 નો વર્ગ 4 થાય છે અને x નો વર્ગ આપેલું છે y નો વર્ગ અને અહીંયા 3 નો વર્ગ એટલે 9 થાય છે બરાબર હવે આને કઈ રીતે લખી શકીએ તો આ સ્વરૂપે લખી શકીએ છીએ આપણે 5 ભાગ્યા 2 x - y ભાગ્યા 3 એટલે કે શું થયું આપણો a ઓછા b અને હવે a - b એટલે કે 5 ભાગ્યા 2 x - b કેટલા છે આપણા y ભાગ્યા 3 તો એના આ બે અવયવ મળી જાય છે તો આ એનો આન્સર છે અહીંયા સુધી ખ્યાલ આવી ગયો હવે આગળ જોઈએ છીએ 3a+4b+5c નો સ્ક્વેર કરવાનો છે a+4b+5c નો સ્ક્વેર કઈ રીતે કરીએ છીએ આ કયો છે a+b+c નો સ્ક્વેર છે એટલે કે a નો વર્ગ છે એનો સૂત્ર શું તો a નો વર્ગ વત્તા b નો વર્ગ વત્તા c નો વર્ગ વત્તા શું તો 2ab એટલે કે 2 ગુણ્યા a કેટલા છે આપણા 3a b કેટલા છે 4b પછી b c લેવાના છે 2 ગુણ્યા 4b અને c કેટલા છે 5c છે અને c a અથવા તો a c 2 ગુણ્યા a c એટલે કે 3a અને 5 સી તો હવે જોઈએ જે 3a નો વર્ગ કેટલો થાય 9a વર્ગ લખાય 3 નો વર્ગ 9 અને a નો વર્ગ a નો વર્ગ વત્તા 16b નો વર્ગ વત્તા 25c નો વર્ગ વત્તા અહીંયા 2 ગુણ્યા 3 ગુણ્યા 4 એટલે કે 3 2 6 24 એ બી મળે છે આપણને વત્તા અહીંયા 2 4 8 8 5 40 મળે છે BC મળે છે પત્તા અહીંયા 3 2 6 35 AC મળે છે ઓકે તો આ થઈ ગયું એનું વિસ્તરણ હવે એવી જ રીતે માઈનસ હોય તો એનું કરી શકો છો આવી જ રીતે કરવાનું છે પણ અહીંયા શું આવશે ફક્ત માઈનસ માઈનસ આવશે તો અહીંયા પણ જવાબમાં એ રીતે માઈનસ થશે બરાબર છે પહેલામાં અહીંયા માઈનસ આવશે બરાબર તો એક એવો સમ કરી લઈએ છીએ જેથી તમને ખ્યાલ આવે 4a-2b 3c 4a-2b-3c હવે આનો વર્ગ કરવાનો છે તો કઈ રીતે કરીએ છીએ પહેલા પદનો વર્ગ વત્તા બીજા પદનો વર્ગ વત્તા ત્રીજા પદનો વર્ગ અહીંયા માઈનસ છે તો માઈનસ સાથે લખી જાય બરાબર વત્તા પહેલું પદ 2 ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ એવી જ રીતે વત્તા 2 ગુણ્યા ફરીથી બીજું અને ત્રીજું પદ લઈએ છીએ માઈનસ 2b છે અને માઈનસ 3c છે પ્લસ 2 ગુણ્યા હવે પહેલું અને ત્રીજું પદ લઈએ છીએ તો 4a માઈનસ 3c તો 4a નો વર્ગ કરીએ છીએ તો 16 a નો વર્ગ મળે છે આપણને પ્લસ અહીંયા માઈનસ 2b નો વર્ગ છે અહીંયા બીજી સંખ્યા છે તો માઈનસ માઈનસ શું થઈ જાય છે પ્લસ થાય છે તો પ્લસ 2b નો વર્ગ એટલે કે 4b નો વર્ગ મળે છે અહીંયા પ્લસ મળશે અહીંયા પણ 2 છે 9c નો વર્ગ મળે છે અહીંયા પ્લસ છે અહીંયા માઈનસ છે તો શું થઈ જશે માઈનસ 4 2 8 2 16 એ બી મળે છે અહીંયા પણ માઈનસ માઈનસ શું થાય છે પ્લસ થાય છે પછી 2 ગુણ્યા 2 4 તરી 12 મળે છે 12 બી સી મળે છે અને અહીંયા માઈનસ મળશે 1 પ્લસ છે 1 માઈનસ છે તો માઈનસ 2 2 4 2 8 8 તરી 24 એ સી મળે છે અહીંયા સુધી ખ્યાલ આવી ગયો તો આ એનું વિસ્તરણ થઈ ગયું છે જ્યારે તમને પૂછવામાં આવે છે કે આપેલ સંખ્યાનું વિસ્તરણ કરો તો વિસ્તરણ આ રીતે થાય છે તમને ખ્યાલ આવી ગયો અહીંયા સુધી હવે આગળ જોઈએ છે અવયવ પાડો
હવે આના પરથી આ સુધી હતું તો આના પરથી આપણે પાછું જવાનું છે તો કઈ રીતે જઈએ છીએ જોઈએ એમાં આપેલું છે 4x સ્ક્વેર પ્લસ 5 સ્ક્વેર પ્લસ z સ્ક્વેર માઇનસ 4xy માઇનસ 2yz અને છેલ્લે છે પ્લસ 4xz હવે અહીંયા જોઈએ છે બે પદ માઇનસ છે પેલામાં કઈ વાર કયા બે પદ માઇનસ હતા એક આ પદ અને આ માઇનસ આગળ જે સમજ્યા એમાં એક આ પદ માઇનસ હતું ને એક આ પદ માઇનસ હતું અહીંયા આ બે માઇનસ છે તો એવી રીતે આપણે જોઈએ છીએ અહીંયા 4x નો વર્ગ છે તો એને આપણે લખી શકીએ 2x નો વર્ગ હવે અહીંયા ધ્યાન રાખજો અહીંયા આપણે પ્લસ માઇનસ મૂકવાનું છે માટે થોડી જગ્યા રાખીએ છીએ કૌંસમાં જે નંબર લખીએ છીએ એની આગળ થોડી જગ્યા રાખીએ છીએ કેમ કારણ કે જો આપણને ખબર નથી કે ક્યાં પ્લસ આવશે ક્યાં માઇનસ આવશે બરાબર પ્લસ અહીંયા y નો વર્ગ અહીંયા પણ થોડી જગ્યા રાખીએ છીએ અને પ્લસ છેલ્લે છે z નો વર્ગ બરાબર હવે અહીંયા જોઈએ છીએ આ બે સંખ્યાઓનો ગુણાકાર છે x / y છે x / y તો ત્યાં માઇનસ છે ફરીથી y / z છે તો પણ ત્યાં પણ માઇનસ છે હવે જોઈએ છીએ કે x અને z એ કેવા છે પ્લસમાં છે તો જે પ્લસમાં હોય એ અહીંયા પણ પ્લસમાં આવશે જે બે સંખ્યાઓનો ગુણાકાર x અને z બંને અહીંયા પ્લસમાં છે તો સોરી અહીંયા જે પ્લસમાં છે તો એ બંને અહીંયા માઇનસમાં આવશે ઓકે તો અહીંયા પણ કેવું થશે આ માઇનસ થશે અને z પણ માઇનસ થશે બરાબર છે ઉલટું ફરીથી ધ્યાન રાખજો અહીંયા x z જે અહીંયા જે એનો જવાબ પ્લસમાં હોય એની આગળના પદ બંને અહીંયા માઇનસમાં થશે બરાબર છે તો આ માઇનસ ને આ માઇનસ હવે લખી શકો છો એની રીતે ઓકે આપણને ખબર છે પ્લસ 2 છે ગુણ્યા શું કરવાનું તો આપણને પેલું સૂત્ર a વત્તા b વત્તા c નો વર્ગ કરવો હોય તો a નો વર્ગ b નો વર્ગ c નો વર્ગ વત્તા 2 ab એ રીતે અહીંયા લખીએ છીએ તો વત્તા 2 a ગયા છે આપણા માઇનસ 2x છે b ગયા છે y છે એવી જ રીતે વત્તા 2 y માઇનસ z છે અને છેલ્લે છે 2 માઇનસ 2x એટલે કે a અને c એટલે કે માઇનસ z તો અહીંયા આપણને શું મળે છે માઇનસ 2x નો વર્ગ હવે જોઈ લઈએ વેરીફાઈ કરીએ કે આપણું સાચું છે તો આનો માઇનસ 2x નો વર્ગ કરીએ છીએ તો આપણને કેટલા મળશે 4x નો વર્ગ મળે છે કેમ કારણ કે અહીંયા માઇનસ છે અહીંયા બે કી ઘાત છે તો અહીંયા પ્લસ મળશે બરાબર તો 4x નો વર્ગ અહીંયા y નો વર્ગ અહીંયા માઇનસ z નો વર્ગ છે એટલે કે z નો વર્ગ થઈ જશે પ્લસ હવે 2 ગુણ્યા માઇનસ 2x ગુણ્યા y છે તો અહીંયા શું થશે 2 2 4 અને આ માઇનસ માઇનસ છે તો માઇનસ 4 xy મળે છે તો સાચું છે એવી જ રીતે અહીંયા માઇનસ 2 yz મળે છે તો સાચું છે અને અહીંયા આપણને માઇનસ માઇનસ પ્લસ 2 2 4 xz મળે છે બરાબર તો એ પણ સાચું છે અહીંયા ધ્યાન રાખજો અહીંયા 2 છે અને અહીંયા z છે તો બે મિક્સ ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખજો ઓકે અહીંયા સુધી ખ્યાલ આવી ગયો તો હવે આપણે આને કઈ રીતે લખી શકીએ છીએ માઇનસ 2x વત્તા y પ્લસ y ને પ્લસ રાખવાનું માઇનસ y માઇનસ રાખીએ છીએ માઇનસ z નો વર્ગ તો આના અવયવ કયા કયા થશે વર્ગ છે અને બે વખત લખી શકીએ છીએ માઇનસ 2x જો અહીંયા એક બીજું એ પણ છે કે બંને પ્લસ લેવાનું ને બાકીના માઇનસ લેવાનું બંને સાચા છે બરાબર છે તો આપણને એક આ મળે છે અથવા માઇનસ 12 કોમન લેતા માઇનસ જ્યારે અહીંયાની બહાર નીકાળીએ છીએ તો પણ આપણને આ કેવું થઈ જશે અહીંયા માઇનસ છે તો પ્લસ થઈ જાય છે અહીંયા પ્લસ છે તો માઇનસ થઈ જાય છે અને માઇનસ છે તો પ્લસ થઈ જાય છે હવે માઇનસ 12 લીધું પણ માઇનસ 12 લઈએ છીએ ત્યારે માઇનસ ની પણ કેટલી ઘાત છે 2 ઘાત છે તો એને પ્લસ રહેશે તો અહીંયા જુઓ બંનેમાં જવાબ સાચા છે આ માઇનસ 2x અને માઇનસ z હોય તો પણ એ સાચું છે અને અહીંયા બંને પ્લસ હોય અને વચ્ચેનું માઇનસ હોય તો એ પણ સાચું છે પણ કેવું હોવું જોઈએ બંને વિરુદ્ધ હોવા જોઈએ અહીંયા બે માઇનસ છે તો અહીંયા બે પ્લસ છે અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ છે તો બંને વિરુદ્ધ છે તો સાચા છે એવી જ રીતે આપણે અહીંયા પણ શું કરી શકીએ છીએ આ બંનેને પ્લસમાં રાખીએ છીએ અને આને
માઇનસ માં લઈ લઈએ છીએ તો પણ આપણને જવાબ આ મળશે. બરાબર છે, ખ્યાલ આવી ગયો? તો બંને સાચા છે એટલે કન્ફ્યુઝ થતા નહીં. હવે આને લખી શકાય છે 2x - y - z, 2 ઘાત છે તો 2 વખત લખીએ છીએ 2x - y - z, અથવા બીજો એ પણ જવાબ લખી શકીએ છીએ આની મદદથી. તો શું થશે? માઇનસ 2x - y - z માઇનસ 2x - y - z, આ બંને જવાબ સાચા છે. ઓકે, તો એ ધ્યાન રાખજો. આ જે બે બંને જવાબ મળે છે એ બંને કેવા છે? આપણા સાચા જવાબ છે. આગળ જોઈએ છીએ. હવે a વત્તા b ના ઘનના સૂત્રની મદદથી જે દાખલા છે એને જોઈએ છીએ. અહીંયા શું આપેલું છે આપણને? 3a વત્તા 4b નો ઘન. તમને ખ્યાલ છે કે કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો કે a વત્તા b ના ઘનના સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. કઈ રીતે આગળ જોઈએ આપણે? કયું સૂત્ર હતું a વત્તા b નો ઘન? એટલે બે સૂત્રો મેં કહ્યા હતા, એ એમાંથી આપણે પહેલું જે ઉપરનું સૂત્ર હતું એ લઈએ છીએ. એ નો ઘન વત્તા ત્રણ, પછી બીજું આને શું લખી શકાય? એ નો વર્ગ, પહેલા પદનો વર્ગ ગુણ્યા બીજું પદ વત્તા ત્રણ, બીજા પદનો વર્ગ અને પહેલું પદ, એવું લેવું. બરાબર છે, અને વત્તા બીજા પદનો ઘન લખીએ. આ સૂત્ર છે. બીજું આ સૂત્રને આપણે કઈ રીતે લખી શકીએ છીએ? તો a નો ઘન વત્તા b નો ઘન વત્તા 3ab a વત્તા b, આ સૂત્રને આપણે આ રીતે પણ લખી શકીએ છીએ. આ બંને એક જ જેવા છે. બરાબર, કેમ? કારણ કે અહીંયાથી આપણે શું કર્યું છે, આ બંનેમાંથી 3ab કોમન નીકળે છે તો 3ab કોમન કાઢીને લખી દીધા છે. તો અહીંયા આપણે પ્લસ b મળશે અને આ પ્લસ b નો ઘન છે એ આગળ લઈ લીધો છે. બરાબર, તો આ બંને સૂત્રો સરખા છે, બંનેનો ઉપયોગ કરીને આપણને જવાબ મળી શકે છે. બરાબર, તો અહીંયા આપણે તમારે કોઈ પણ એક સૂત્રનો ઉપયોગ કરવાનો છે. આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ. બરાબર છે, બીજા કોઈ સમમાં આ સૂત્રનો ઉપયોગ કરીશું. અહીંયા લીધે છે a નો ઘન એટલે કે 3a નો ઘન વત્તા b નો ઘન એટલે કે 4b નો ઘન વત્તા 3 ગુણ્યા ab, 3 ગુણ્યા ab એટલે કે આપણા કેટલા છે? 3a અને 4b છે, અને કૌંસમાં કેટલા? a વત્તા b એટલે કે 3a વત્તા 4b. તો અહીંયા 3a નો ઘન એટલે કે 3 નો ઘન કેટલો થાય છે? 27 થાય છે. વર્ગ નથી આપણે અહીંયા 3 ગુણ્યા 3 નથી કરવાનું, 3 વખત 3 ને કરવાના છે એટલે કે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કરવાનું છે. તો 27 b નો ઘન મળે છે આપણને, વત્તા અહીંયા 64 b નો ઘન મળે છે, વત્તા અહીંયા 3 કરી 9, 9 4 36 ab કૌંસમાં આપણને મળે છે 3a વત્તા 4b. બરાબર છે, આ પણ સાચું છે. અને બીજું આવી રીતે લખીએ તો પણ એના પરથી આ રીતે લખી શકીએ છીએ, જ્યારે અહીંયા કૌંસ ખોલીએ છીએ ત્યારે આ સૂત્ર મળી જાય છે આપણને, તો એ પણ લખી નાખીએ છીએ. આ જવાબ સાચો છે અને આ પણ સાચો છે. અહીંયા 36 ગુણ્યા 3 કરીએ છીએ ત્યારે કેટલા થાય છે? 6 તરી 18, 8 વધી વળી 1, 3 તરી 9 ને 1, 10 એટલે કે 108. એ નો વર્ગ અહીંયા એ છે ને અહીંયા એ છે, તો એ નો વર્ગ ગુણ્યા. બરાબર, તો આ ટાઈપનું મળી ગયું, એ નો વર્ગ ગુણ્યા બી જેવું, અહીંયા 108 થઈ ગયા. બરાબર છે, હવે અહીંયા આ બંનેનો ગુણાકાર કરીએ છીએ તો 4 ગુણ્યા 36 કરીએ છીએ તો 6 4 24, 2 4 2 12 ને 2 14 મળે છે, 144 મળે છે. અને અહીંયા એ બી છે ને અહીંયા બી છે તો એ બી નો વર્ગ મળે છે. તો આ પદ મળી ગયું આપણને. તો બંને જવાબ કેવા છે? આપણા સાચા છે. આ પણ સાચો છે, આ પણ સાચો છે. ખ્યાલ આવી ગયો? આ એનું વિસ્તરણ થઈ ગયું છે. એવી જ રીતે માઇનસ હોય તો શું કરશો? અહીંયા અહીંયા જો માઇનસ હોય તો અહીંયા આપણું સૂત્ર શું થશે? એ માઇનસ બી નો ઘન બરાબર એ નો ઘન, અહીંયા એક ઘાત વાળા અને મતલબ એકી ઘાત વાળા જે પદ હોય એ માઇનસ થઈ જશે. તો માઇનસ 3 એ વર્ગ બી વત્તા 3 એ બી વર્ગ ઓછા બી નો ઘન. એવી જ રીતે અહીંયા આ સૂત્રમાં થશે આપણને એ નો ઘન ઓછા બી નો ઘન. બરાબર છે, વત્તા
3 ab એટલે કે અહીંયા ઓછા 3 ab થઈ જશે કેમ કારણ કે અહીંયા b છે b આપણા કેવા છે માઈનસ b છે તો માઈનસ અહીંયા છે તો અહીંયા પણ માઈનસ આવશે અને અહીંયા પણ અંદર માઈનસ આવશે બરાબર છે તો ખ્યાલ આવી ગયો આ સૂત્રની મદદથી આપણે જો માઈનસ હોય તો શોધી શકીએ છીએ હવે આગળ 104 નો ઘન શું કરવાનો છે નિત્ય સમનો એટલે કે હવે આવા જે સૂત્રો છે એનો ઉપયોગ કરીને 104 નો ઘન શોધવાનો છે તો એ પણ સરળતાથી આપણને મળી જાય છે કઈ રીતે મળે છે આપણે જોઈએ છીએ मुश्किल पड़े જવાબ સરળતાથી મળી જાય છે બરાબર 100 + 4 નો ઘન કરીએ છીએ તો ડાયરેક્ટ આપણને આ જવાબ મળી જાય છે ફક્ત તમારે સૂત્ર યાદ રાખવાનું છે ઓકે ખ્યાલ આવી ગયો અહીંયા સુધી હવે આગળ 999 નો ઘન કરીએ છીએ હવે તમને એમ થશે કે 999 નો ઘન શક્ય છે જલ્દી કરી શકે આપણાથી તો હા કઈ રીતે કરીએ છીએ જોઈએ આપણે 999 નો ઘન કરવો છે1 - 1 - 1 અહીંયા માઈનસ પહેલેથી લખી દીધું છે તો અહીંયા માઈનસ 1 લખવાની જરૂર નથી અથવા જો અહીંયા પ્લસ લઉં છો તો અહીંયા માઈનસ 1 લખવું પડશે બરાબર છે હવે એવી જ રીતે આગળ પ્લસ 3 અહીંયા a લઈએ છીએ 1000 અને b નો વર્ગ એટલે કે માઈનસ 1 નો વર્ગ વત્તા માઈનસ 1 નો ઘન બરાબર છે તો આ બીજું સૂત્ર ને આપણે શું કરી પહેલા સૂત્રમાં કન્વર્ટ કરી નાખ્યું કઈ રીતે આ માઈનસ હતા એ અંદર જ લઈ લીધા અહીંયા નાલી બરાબર છે માઈનસ અહીંયા જો માઈનસ હોય તો આપણે શું કરતા હતા અહીંયા માઈનસ કરતા હતા તો અહીંયા માઈનસ લખવાની જરૂર નથી બરાબર 1000 નો ઘન કેટલો થાય 3 0 છે તો ફરીથી કેટલી વાર 3 વખત લખવો પડે
હવે તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યા આવશે જવાબનો તો આ તમારે ગુણાકાર કરીને જો કરવા જાવ છો તો બહુ લોંગ થઈ જાય છે માટે આપણે આ સૂત્રોની મદદથી સરળતાથી કરી શકીએ છીએ વત્તા અહીંયા શું થઈ જશે એક પ્લસ છે અહીંયા માઇનસ છે તો માઇનસ થઈ જશે માઇનસ કેટલા મળશે આપણને ત્રણ ગુણ્યા કેટલા થશે અહીંયા ત્રણ ને ત્રણ છ જેવું કેમ વર્ગ છે ઓકે એવી જ રીતે અહીંયા માઇનસ વન નો વર્ગ કરીએ છીએ તો આપણને ખબર છે ભેગી સંખ્યા હોય તો માઇનસ નું શું થઈ જાય છે પ્લસ થાય છે અને ત્રણ છે તો પ્લસ ત્રણ જળ થશે જ્યારે અહીંયા માઇનસ એક નો ઘન માઇનસ એક થાય છે હવે શું કરવાનું છે પ્લસ પ્લસ વાળાનો સરવાળો અને માઇનસ માઇનસ વાળાની બાદબાકી સોરી એનો પણ સરવાળો તો અહીંયા કેટલા છે ત્રણ જળ છે તો પહેલા ત્રણ જળ લખી દઈએ છીએ કેટલા સુધી છે એક બે ત્રણ ને ચાર ડિજિટ છે ચાર અંકો છે તો ચાર અંકો છોડીને આગળનું એવું એવું લખી દીધી છે જીરો બરાબર છે માઇનસ એમાં પણ સરવાળો કરવાનો છે તો અહીંયા કેટલા છે છેલ્લે એક જ આપેલો છે તો એક લખી દીધી છે એક અંક છોડીને બાકીનું બધું એવું એવું લખી દઈએ છીએ હવે આ બંનેની બાદબાકી સરળ થાય છે તમે આરામથી કરી શકો છો ડાયરેક્ટ ના કરી શકતા હોય તો અહીંયા નીચે લખીને બાદબાકી કરી નાખીએ છીએ એક છે અને પાંચ જીરો છે એક એક બે ત્રણ સોરી ચાર અને પાંચ અને ત્રણ છે તો ડાયરેક્ટ બાદબાકી આ રીતે કરી નાખવાની છે આની તો અહીંયા જીરો છે તો દસ આપણે દસ પો લેવો પડશે અહીંયાથી તો અહીંયા કેટલા થશે નવ નવ અને દસ થાય છે અહીંયા આપણને બે મળે છે દસ માંથી એક જાય છે તો આપણને મળશે નવ અહીંયા નવ કહેવાની વાત નવ કહેવાની વાત અહીંયા બે માંથી જીરો બે જીરો માંથી જીરો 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 માંથી જીરો જીરો હવે અહીંયા કેટલા છે જીરો માંથી ત્રણ ના થાય તો અહીંયાથી દસ પડી જઈએ છીએ તો આપણને અહીંયા નવ નવ સોરી અહીંયા દસ આવશે બરાબર છે દસ માંથી ત્રણ બાદ કરીએ તો સાત મળે છે નવ નવ તમે કેલ્ક્યુલેટરમાં કરશો તો તમને ડાયરેક્ટ જવાબ મળી જાય છે પરંતુ તમને પરીક્ષામાં કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવા દેવામાં આવતો નથી બરાબર છે એ તમને આગળ અગિયાર બારમાં જશો ત્યારે તમને એનો ઉપયોગ કરવા દેવામાં આવશે અત્યારે તમને ડાયરેક્ટ શોધવાનું કયું હોય તો ડાયરેક્ટ તમે આ સૂત્રની મદદથી શોધી શકો છો બરાબર અહીંયા સુધી ખ્યાલ આવી ગયો હવે આગળ છે કે અવયવ પાડવો તો એ જોઈએ છીએ આપણે નેક્સ્ટ હવે એ નેક્સ્ટ ક્લાસમાં જોઈશું બરાબર છે ટાઈમ થઈ ગયો છે ઓકે આઈ હોપ તમને અહીંયા સુધી ખ્યાલ આવી ગયો હશે અને મજા પણ આવી હશે ઓકે થેન્ક યુ નેક્સ્ટ ક્લાસમાં આપણે 2.5 જોઈશું અને કેટલાક એક બે સમ બાકી રહી ગયા છે એ એમાં જોઈ લઈએ છીએ એટલે તમને ક્લિયર થઈ જાય બરાબર છે પછી વિશિષ્ટ દાખલા જોઈ અને આપણે ક્લાસ કમ્પ્લીટ કરીએ છીએ આ ચેપ્ટર 2 કમ્પ્લીટ કરીએ છીએ ઓકે થેન્ક યુ